આપણે શું જાણીએ છીએ કે ટ્રાફિક અવેરનેસ માટે પોલીસ અલગ અલગ શહેરોમાં કેમ્પેઇન કરતી હોય છે, કાર્યક્રમો કરતી હોય છે, પણ સુરતમાં પણ આવા કાર્યક્રમો થતા હોય છે. પણ સુરતના જે ડીસીપી જે ટ્રાફિક છે પ્રશાંત સુંબે, એના ઉપર કેટલાક આરટીઆઈ કાર્યકર્તા છે સંજય જાવે એમને આક્ષેપ છે, અને આરટીઆઈ જે કરી છે એમાં કંઈક જવાબ મેળવ્યા છે? સંજયભાઈ, કઈ રીતનો તમારો આક્ષેપ છે અને શું આરટીઆઈમાં જવાબ મળ્યું છે, એના માટે આરટીઆઈ કરી હતી અને કઈ રીતના ભ્રષ્ટાચાર પ્રશાંત સુંબે ડીસીપી કર્યો છે? આની અંદર જ્યારે 2020 અને 2021 આ વર્ષોમાં ટ્રાફિક અવેરનેસ માટેનું આઈ ફોલો કેમ્પેન ચલાવવામાં આવે છે અને લગભગ 25-26 દિવસ આ કેમ્પેન કન્ટિન્યુ ચાલે છે, તો એના માટે સુરત પોલીસ દ્વારા એક હોર્ડિંગનું જાહેરાત આપે છે હોર્ડિંગમાં, અને સ્ટીકરો બનાવવામાં આવે છે અને હાથ પર પહેરવાનું બેન્ડ બનાવવામાં આવે છે, એવી રીતે અલગ અલગ નાની નાની વસ્તુઓ બનાવવામાં આવે છે. તો આ બધી વસ્તુઓ 5000 રૂપિયાથી ઉપર જો જતું હોય તો ઓનલાઈન ટેન્ડર કરવા માટેનું શરત છે, સીવીસીનું ગાઈડલાઈન છે, સરકારશ્રીનું ગાઈડલાઈન છે. તો આ બધું નેવે મૂકીને પેપરમાં પણ જાહેરાત આપ્યા વગર બારોબાર એમને જે મળતિયાઓને બુલાવીને 3 કોટેશન એકને પાસેથી લઈએ છે અને એને જ કામ ઓપી દઈએ છે. 2020માં પણ એવી રીતે થયું છે, 2021માં પણ એવી રીતે થયું છે. તો દર વર્ષે આ કરવાનું ખબર જ જોઈ, આ કરવાનું છે તો પછી ઓનલાઈન ટેન્ડર શાના માટે નથી કરતા? તો આ પ્રશ્નો લઈને મેં આ આરટીઆઈ કરવામાં આવેલું છે, તો એની અંદર આવું જોવા મળેલ છે. અને સામેથી જે પાર્ટી છે જેને કામ કર્યું છે એ જ એક્સેપ્ટ કરે છે, આ બંને કંપની મારી પોતાની છે. તો આવી રીતે જો પોતે ભ્રષ્ટાચાર કરવા માટે પોતાના ખાતામાંથી જો પૈસા જે પોતે ખાઈ જવા માટેનો જો આવી રીતે નીતિ ધરાવતો હોય તો આવા અધિકારીઓને એની સામે પગલાં લેવું જોઈએ. અને આવી રીતે જે ખોટા ખોટા બિલો બનાવે છે અને કોટેશનો મૂકે છે, આવી રીતે કામ કરવાનો શાના માટે જરૂર પડે છે? તો પોલીસ કમિશનર સાહેબ છે, આની અંદર ધ્યાન આપવું જોઈએ. એટલા માટે કોમ મિનિસ્ટર શ્રી અને ડીજીપી સર અને સીપી સરને આ આવેદનપત્ર આપીને કડકમાં કડક રીતે શિષ્ય પગલાં લેવા માટેનું એમ અત્યારે મારી રજૂઆત છે. તો એ ડીસીપી કોણ છે અને જે એમ કે પ્રશાંત સુંબે છે, આઈ થિંક સુરત શહેરના ટ્રાફિક છે, તો એમને કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો છે, શું માહિતી છે આપણી પાસે? આની અંદર જે કોટેશન ડાયરેક્ટ પ્રશાંત સુંબે સાહેબના નામનું અત્યારે કોટેશન જે સામેવાળા આપે છે, તો એની અંદર પણ આપે જોઈ શકો છો, કોટેશનની અંદર કોઈ ફક્ત ખાલી હેડિંગ જ મૂકવામાં આવે છે, બીજું કોઈ વસ્તુ તો મૂકવામાં આવતા નથી, અને એની અંદર કોઈ એડ્રેસ નથી, કોઈ એડ્રેસ નથી, એની અંદર નથી કોઈ ફોન નંબર. આવી રીતે કોટેશન જે જ્યારે પણ લેતા હોય છે એની અંદર, આ બીજું પણ કોટેશન છે, એની અંદર પણ કોઈ એડ્રેસ નથી, કોઈ ફોન નંબર નથી, કોઈ કોન્ટેક્ટ એવી રીતે કોઈ વિગતવાર નથી. તો આવી રીતે ભ્રષ્ટાચાર કરવા માટે જ્યારે ઉચ્ચ અધિકારી જ્યારે ધારી નીકળે ત્યારે ભ્રષ્ટાચાર ખરેખર થાય છે આવી રીતે. અને લાખો કરોડો રૂપિયાનું આગળ પણ પેમેન્ટ ટોઇન ક્રેનના નામે થયેલું છે, એ પણ હાલમાં મુદ્દો અત્યારે કોર્ટમાં અત્યારે ચાલે છે, પણ અહીંયા સુરત પોલીસે તો જો હકેલ લીધું છે, આમાં કોઈ ગેરનીતિ થયું નથી. પણ ખરેખર આની અંદર તપાસ વ્યવસ્થિત થવી જોઈએ, આની અંદર આ જે ઉચ્ચ અધિકારી દ્વારા આવી રીતે જો દાનત રાખતા હોય તો એની સામે કડકમાં કડક પગલાં લેવું જોઈએ, એના માટેની કાર્યવાહી કરવું જોઈએ. પણ હાલમાં સીપી સાહેબ આ દ્રષ્ટિમાં આગળ કામ કરે એવી મારી ઈચ્છા છે. તો એમનો હેતુ શું છે, જેમ આપ કહી રહ્યા છો કે નિયમ નિયમો મૂકીને આ જે ટેન્ડરિંગ જે કરવામાં આવી છે, કેમ કોઈ ટેલિફોન નંબર નથી, કોઈ એડ્રેસ નથી જે ટેન્ડર લેવાવાળો વ્યક્તિ છે, તો એની અંદર હેતુ શું છે ડીસીપીનો? હેતુ તો કદાચ એની અંદર ભ્રષ્ટાચાર કરવાનો જ હેતુ હોઈ શકે છે, કારણ કે આ એક અવેરનેસથી કેમ્પેન જે ચલાવે છે છેલ્લા 2-3 વર્ષથી, એની અંદરથી એવું તો મને લાગતું નથી લોકોમાં જાગૃતિ આવી છે. કારણ કે વર્ષે વર્ષે જે દંડ ઉઘરાવવાનો જે રકમ છે એ ઉપર જાય છે, કોઈ દિવસ નીચે તો આવતો નથી. તો એનો મતલબ એવું થયો છે અવેરનેસથી તો કંઈ ફરક લાંબો પડતો નથી, તો પછી અવેરનેસના ઇવેન્ટો શેના માટે કરે છે? તો અવેરનેસના ઇવેન્ટો એટલા માટે કરીએ છે, કમાવાનું એક સામગ્રી બનાવી રહ્યા છે સુરત પોલીસની અંદર, ખાસ કરીને ટ્રાફિક પોલીસની અંદર આવક કઈ રીતે મેળવવી, ગેરકાયદેસર આવક મેળવવા માટે એ અમુક અમુક ઇવેન્ટો કરે છે, અમુક અમુક કાર્યક્રમ કરે છે, એની અંદરથી પૈસા મેળવી લે છે. અત્યારે આની અંદર તો કી પર્સન તરીકે નાયબ પોલીસ કમિશનર પ્રશાંત સુંબે અત્યારે દેખાઈ રહ્યા છે. તો બિલકુલ આજા સંજય જાવા આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, જેમણે આરટીઆઈ કરી હતી અને જે સુરત ટ્રાફિક પોલીસ ટ્રાફિક અવેરનેસ માટે અલગ અલગ કાર્યક્રમો કરે છે, એની ટેન્ડરિંગ પ્રક્રિયા કઈ રીતની હોય છે, નિયમ શું છે, એ બધી આપણી સાથે વાત કરી છે. અને આરોપ લગાવ્યા છે કે નિયમો સાઈડમાં મૂકીને ડીસીપી પ્રશાંત સુંબે જે ટ્રાફિક ડીસીપી છે એમને એની મરજી મુજબ ટેન્ડર આપ્યા છે અને એ કાર્યક્રમો કરાયા છે, અને ક્યાંય ક્યાંમાં ભ્રષ્ટાચાર થયો છે એનો સીધો આક્ષેપ છે. સંજય સિંહ રાઠોડ, ગુજરાત તક, સુરત.